तो स्वागत है गाइस तमारू विकेटिंग नेक्स्ट वीडियो स्टार्टिंग में खुडेर माता जो स्टेटस जो बराबर है गाइस तेवढेच मला आज આપણે શીખવાના છે। તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ને ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે આવી નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે। બરાબર છે ગાइस। અને ગાइस સપોર્ટ કરજો ગાइस। બરાબર છે, સપોર્ટ બહુ ઓછો મળી રહ્યો છે ગાइस। બરાબર છે, તો તમારો સપોર્ટ હશે ગાइस તો હું આગળ આવીશ। તો ગાइस તમારી પણ ચેનલ ભવિષ્યમાં હશે યુટ્યુબમાં। બરાબર છે ગાइस, હું તમને સપોર્ટ કરીશ ને કમ્યુનિટીમાં પોસ્ટ પણ કરીશ કે ભાઈને સપોર્ટ કરો। બરાબર છે ગાइस। तो गाइस અહીંથી આપણે જે અલર્ટ મોશન એપ્લિકેશન છે તેને તમારે ઓપન કરવાની છે। ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો કે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે। બરાબર છે, તો તમારે સિમ્પલ રીતે અહીંથી તમારી જે XML મળે છે ડિસ્ક્રિપ્શનમાં આપણે જે લિંક આપી છે બરાબર છે XML ની, તેને તમારે પાસવર્ડ લગાવીને ઇનપુટ કરી લેવાનું છે તમારે અલર્ટ મોશનની અંદર। બરાબર છે ગાइस। ત્યારબાદ તમે જોઈ શકો છો સોંગ મળી જશે તમને। બરાબર છે ગાइस। તો ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પહેલા સુધી આવવાનું છે। પહેલા સુધી આવ્યા બાદ પ્લસ વાળો જે આઇકન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે મીડિયામાં જઈને આ ટાઈપનો તમારે ખુડેર માતાનો અને મેલડી માતાનો ફોટો લઈ લેવાનો છે। બરાબર છે, જે આપણો આ જે ફોટો છે બરાબર છે તેને લઈને તમારે મ્યુઝિકને એન્ડ સુધી કરી નાખવાનું છે કે આ પ્રકાર તમે જોઈ શકો છો। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે। બેક આવ્યા બાદ તમારે જે પહેલો જ બીટમાર્ક દેખાય છે ત્યાં આગળ આવીને તમારે સિમ્પલ રીતે જે પ્લસ વાળો આઇકન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે। ત્યારબાદ તમારે આ ટાઈપનો શેપ લેવાનો છે। જે શેપ છે એને તમારે ફોટાની સાઇઝ પ્રમાણે એટલે કે ફૂલ સ્ક્રીનમાં કરી નાખવાનો છે કે આ પ્રકારે। બરાબર છે, ત્યારબાદ જેનો એક્સ્ટ્રા પાર્ટ હોય એ તમારે ડિલીટ કરવાનો છે। ત્યારબાદ તમારો એનો જે કલર ફેરવાનો ઓપ્શન છે તેની પર તમારે ક્લિક કરીને તમારાથી વ્હાઇટ કલર આપી દેવાનો છે ગાइस। બરાબર છે, ત્યારબાદ તમારાથી બ્લેન્ડિંગ વાળો ઓપ્શન દેખાય છે તેની ઉપર તમારે ક્લિક કરીને તમને એક ઓપ્શન જોવા મળશે કોન્ટ્રાસ્ટ કરીને, તેની પર તમારે સિમ્પલ રીતે ક્લિક કરીને તમારે અહીંથી ઓવરલે વાળો જે પહેલો જ ઓપ્શન આવે છે તેની ઉપર તમારે સિલેક્ટ કરી નાખવાનું છે। હવે તમારે ઓપોઝિટ છે ઉપરની જે લીટી છે તેને 50 તમારે 50 કરવી હોય તો કરી શકો છો, તમારે 60 અથવા 70 કરી શકો છો, તમારા અકોર્ડિંગ તમારે એને રાખવાની રહેશે ગાइस। બરાબર છે, ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે। બેક આવ્યા બાદ આપણે જે આ લેયર છે એને તમારે કોપી લેયર કરવાનું છે। તો તમારે સિમ્પલ રીતે અહીંથી આ જે લેયર છે તેની ઉપર તમારે હોલ્ડ કરવાનું છે। તો જોઈ શકો છો તમે આઈનું બટન છે ગાइस। બરાબર છે, તો તમે જોઈ શકો છો આ રીતે તમારે અહીંથી જે આઈનું બટન છે તેની ઉપર તમે હોલ્ડ કરશો એટલે અહીંથી તમને ઉપર જે કોર્નર છે તેની ઉપર તમારે ક્લિક કરીને જે લેયર છે તમારે કોપી લેયર કરીને આગળનું જે બીટમાર્ક આવે છે ત્યાં આગળ જઈને તમારે જેટલા પણ અહીંથી બીટમાર્ક આપ્યા છે એ બધા બીટમાર્ક પર તમારે લઈને પેસ્ટ કરવાનું રહેશે કે આ પ્રકારે તમે જોઈ શકો છો ગાइस। બરાબર છે, વિડીયો થોડું સ્કીપ કરશો લાંબો થયેલા માટે ગાइस। બરાબર છે, તો ત્યારબાદ તમે જોઈ શકો છો આપણા લેયર છે તે બધા લાગી ગયા છે। ત્યારબાદ તમારે પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જોવાનું છે। આ ટાઈમમાં તમને એક વિડીયો ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે। ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન ના થયા હોય તો ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થઈ જજો ગાइस। બરાબર છે, ત્યારબાદ આપણે જે આ વિડીયો છે એને તમારે અહીંથી લઈ લેવાનું છે। ત્યારબાદ તમારે બ્લેન્ડિંગ વાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારે લાઇટિંગ વાળો ઓપ્શન આવે છે તેની ઉપર ક્લિક કરીને તમારે અહીંથી સ્ક્રીન રાખી દેવાનું રહેશે કે આ પ્રકારે। હવે તમારે મ્યુઝિકના એન્ડમાં જતું રહેવાનું છે અને જે વિડીયો છે એકનો એક્સ્ટ્રા પાર્ટ હોય ગાइस એને તમારે સિમ્પલ રીતે ડિલીટ કરવાનો છે। તો અહીંથી આપણે જે વિડીયોનો એક્સ્ટ્રા પાર્ટ હશે એ આપણે અહીંથી એને ડિલીટ કરી નાખીશું કે આ પ્રકારે, એટલે કે કટ કરી નાખીશું। તમે જોઈ શકો છો। બરાબર છે ગાइस। ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંથી તમારે કોઈ પણ એક સારી બોર્ડર પણ લઈ શકો છો। અત્યારે તો હું નથી લેતો બોર્ડર। બરાબર છે ગાइस, તમારે બોર્ડર કરવી હોય વધારાની મટીરિયલ તો તમે એડ કરી શકો છો। બરાબર છે ગાइस। ત્યારબાદ આપણું જે ઉપર એરોશન છે તેની પર તમારે ક્લિક કરવાનું છે અને જે વિડીયો છે એને તમારે સિમ્પલ રીતે એક્સપોર્ટ કરી લેવાનું રહેશે। બરાબર છે ગાइस। તો આપકે તમને વિડીયો ગમ્યો છે, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે આવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે। બરાબર છે ગાइस। તો હવે પછી મળશું નેક્સ્ટ અંદર। જય ખોડિયારમાં।